આ વિડીયોમાં મેં ટ્રેડિશનલ પરોઠા શાક બનાવવાની પૂરી રીત અને ઘણી ટિપ્સ આપી છે, જેનાથી બધાના પરોઠા શાક ટેસ્ટમાં બેસ્ટ બને. વિડીયો પસંદ આવે તો લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હેપી કુકિંગ, એન્જોય ઇટિંગ. સૌથી પહેલાં આપણે ઘઉંનો રોટલીનો લોટ જે ઝીણો હોય છે તે 2 વાટકા લીધો છે અને ગ્રામમાં જોઈએ તો 250 ગ્રામ જેટલો લોટ છે. લોટની અંદર 1 ચમચી મીઠું એડ કરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું લઈ શકો છો. હવે 3 ચમચી આપણે મોણનું તેલ એડ કરીએ છીએ. તેલ એડ કરવાથી ફ્રેન્ડ્સ આપણા પરોઠા છે તે ચવડ નહીં બને અને લાંબા સમય સુધી સોફ્ટ રહેશે. હવે આ ત્રણેય વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. આપણે બધા લોટમાં સરખું તેલ લાગી જાય તે રીતે તેને મિક્સ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, આ પરોઠા એટલા બધા જલ્દી બની જાય છે અને એટલા ટેસ્ટી બને છે, તમે જ્યારે ઉતાવળમાં હોય ત્યારે પણ તમે 5 થી 7 જ મિનિટમાં આ પરોઠાને બનાવીને ખાઈ શકો છો. આવી રીતે મેં પૂરી, ભાખરી, રોટલી બધું કેવી રીતે બનાવવું તેના વિડીયોઝ પણ મારી ચેનલ પર અપલોડ કરેલા છે, તો તમે તે પણ જોઈ શકો છો અને લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. હવે આપણે જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને લોટ બાંધીએ છીએ. હું લાસ્ટમાં તમને કહું કે મેં કેટલું પાણી એડ કર્યું. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધીએ છીએ. આપણે રોટલીથી થોડો કઠણ હોય તેવો લોટ બાંધવાનો છે. આપણે પાણી નાખ્યા પછી આવી રીતે લોટને પહેલાં ભેગો કરતો જવાનો. થોડો થોડો લોટ જે ભેગો થાય તેને સાઈડમાં મૂકી અને બીજા લોટમાં પાણી એડ કરીએ છીએ, જે લોટ કોરો છે. હવે તે લોટને પણ ફરીથી આપણે મિક્સ કરીએ છીએ. હવે આ લોટને પણ આપણે સાઈડમાં લઈ લઈએ છીએ અને બીજા કોરા લોટમાં પાણી નાખીએ છીએ. હવે આપણો આ બધો લોટ હતો તે આપણે મિક્સ કરતા જઈએ છીએ. સાઈડમાંથી આવી રીતે લેતા જઈએ છીએ. હજી તમે જોઈ શકો છો કે આ સાઈડ આપણો લોટ થોડો કોરો છે, તો હાથમાં થોડું પાણી લઈ અને નાખીએ છીએ. હવે આપણે બધા લોટના હાથેથી દબાવશું ને તો લોટ ભેગો થશે. હજી આપણો લોટ ઘણો કઠણ છે, તો આપણે થોડું પાણી એડ કરીએ છીએ. અહીંયા જે લોટ છે તેને પણ લઈ લઈએ છીએ અને હવે આ બધો લોટને આપણે હાથેથી આવી રીતે વજન દઈ અને ભેગો કરીએ છીએ. આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીએ છીએ અને હવે આને પહેલાં ભેગું કરી દઈએ છીએ. ફ્રેન્ડ્સ, લોટ જેટલો સરસ બંધાયો હશે ને તો જ આપણા રોટલી, પૂરી, પરોઠા સરસ બનશે. તો આપણે લોટ બાંધવામાં પ્રોપર ધ્યાન રાખશું. હવે આપણો જે આ ભાગ છે જે નકલનો કહેવાય તેનાથી આને આમ દબાવવાનું. હજી આપણે આની અંદર 1 ચમચી જેટલું પાણી એડ કરીને તેને મસળીએ છીએ. હવે આપણે લોટ આમ ભેગો કરી દઈએ છીએ અને હાથના આ ભાગથી વજન દઈએ છીએ. આપણે આવી રીતે લોટને સોફ્ટ કરીએ છીએ અને ઘઉંનો લોટ છે તેમાંથી ગ્લુટન પણ રિલીઝ થશે અને લોટ આપણો લચકવાળો મસ્ત બનશે. આપણે 2 મિનિટ માટે આપણે આને મસળી લેવાનું. હવે આ લોટને આપણે 10 મિનિટ રેસ્ટ આપીએ. અત્યારે મારે આટલો લોટ બાંધવામાં લગભગ 1 ગ્લાસમાં આટલું જ પાણી વધ્યું છે, એટલે કે 3/4 ગ્લાસ જેટલું પાણી વપરાઈ ગયું છે. હવે આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે એકદમ ચટાકેદાર બટેકાનું શાક બનાવીએ, જેની માટે મેં આ 3 મોટી સાઇઝના બટેકા અને ગ્રામમાં જોઈએ તો 500 ગ્રામ બટેટા લીધેલા છે. તેને મેં પાણીથી એકવાર ધોઈ લીધા છે. હવે તેની છાલ કાઢીએ. હવે આ બટેટાને આપણે સમારી લઈએ. વચ્ચેથી 2 મેં ભાગ કરી દીધા છે અને આપણે આને સમારી લઈએ. તમને નાના મોટા જેવા ગમે તેવા તમે સમારી શકો છો. હવે આપણે એક બાઉલમાં પાણી લઈ લઈએ છીએ અને જે બટેટા સમારાય છે તેને આપણે પાણીમાં નાખીએ, જેથી તે કાળા ના પડી જાય. હવે આવે છે એક સ્પેશિયલ ટ્રીક. અત્યારે આપણે જે બટેટા પલાળ્યા તે પાણી બધું કાઢી લઈએ છીએ. હવે આ બટેકાનું શાક બન્યા પછી ઘણીવાર કેવું થાય છે કે અંદરથી બહુ વધારે ફીકું લાગે છે. ઉપર મસાલો હોય છે પણ બટેટા જ્યારે ખાઈએ છીએ ત્યારે મોળા લાગે છે. તે ના લાગે તેની માટે આપણે અત્યારે 1 ચમચી નાની જેટલું મીઠું આની અંદર જ પહેલાં ચોળી નાખીએ છીએ. બટેટાને મીઠાથી આવી રીતે એકવાર કોટ કરી દઈએ છીએ અને એને 2 મિનિટ માટે જ રહેવા દેવાના છે. આપણે અત્યારે શાક જલ્દીથી બને તેની માટે અત્યારે કુકરમાં બનાવીએ છીએ અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે. તેની અંદર આ 2 ચમચા જેટલું તેલ એડ કરું છું. એપ્રોક્સ 4 થી 5 ચમચી જેટલું થશે. અડધી ચમચી જેટલી રાઈ એડ કરું છું. 1/4 ચમચી જેટલું જીરું એડ કરું છું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને રાઈ ફૂટી રહી છે ત્યારે આ 2 પિંચ જેટલી હિંગ એડ કરું છું. આ અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું. હળદર આપણે વઘારમાં એડ કરી છે જેથી તેનો કાચો સ્વાદ ના લાગે.
હવે એક સિક્રેટ વસ્તુ કહું કે જ્યારે આપણે બટેકાનું શાક ઘણીવાર બનાવીએ છીએ તો પાણી એટલે કે રસો અને બટેટા અલગ અલગ રહે છે અને આપણી ગ્રેવી થીક નથી થતી. તો તેની માટે હું તમને એક વસ્તુ કહું કે આ 1/4 ચમચી જેટલો અત્યારે જે ઝીણો રવો આવે તેને એડ કરું છું. આવી રીતે તેલમાં જ એડ કરી દેવાનો છે અને એને થોડો સાતળી લેવાનો છે. આપણે જ્યારે તેલમાં એડ કરશું ને ત્યારે રવો સરસ સતળાઈ જશે અને તમે તેનું જ્યારે શાક બને ને ત્યારે તમે તેનું ટેક્સચર અને સ્વાદ મને કહેજો કે કેટલો મસ્ત બન્યો હતો. હવે રવો થઈ ગયા પછી આપણે તેની અંદર બટેકા નાખીએ. તમે જોઈ શકો છો આ પાણી કેટલું બધું છૂટું પડ્યું છે. આપણે તે પાણી નથી વાપરવાનું, આપણે બટેટા લઈને જ નાખવાના છે. આ બધું મીઠાવાળું પાણી આપણે ઉપયોગમાં નથી લેતા. હવે શાકમાં આપણે 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ. આ 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીએ છીએ. 1/4 ચમચી જેટલું મીઠું એડ કરું છું. બટેટાને આપણે મસાલા સાથે સાતળીએ છીએ. ફ્રેન્ડ્સ, આવી રીતે જ્યારે બટેકાને મસાલો સતળાશે ને તો જ તેનો સ્વાદ સરસ આવશે. જો આપણે બટેટાને મસાલો નાખ્યા પછી ડાયરેક્ટ પાણી નાખી દઈએ ને તો શાક એકદમ ફીકું ફીકું બને ને ટેસ્ટમાં સારું નથી લાગતું. આપણને એમ થાય કે બટેકાના શાકમાં શું હોય, પણ આવી રીતે આપણે જ્યારે સ્ટેપ બાય સ્ટેપ વસ્તુ બનાવીએ ને ત્યારે આપણને ખબર પડે કે તેનો સ્વાદ કેટલો અલગ હોય છે. હવે તેની અંદર હું પાણી એડ કરું છું. અત્યારે આપણે જેટલું બટેટા ડૂબે તેટલું પાણી એડ કરશું. ફ્રેન્ડ્સ, આ પણ બહુ જરૂરી છે કેમ કે ઘણીવાર બટેટા અને પાણીનું માપ આપણને ખબર નથી પડતી તો રસો વધારે પતલો થાય છે અથવા તો રસો બહુ જાડો થઈ જાય છે. અત્યારે તમે જોઈ શકો છો લગભગ 1 ગ્લાસ જેટલું બધું પાણી વપરાઈ ગયું છે. 2 ચમચી જ પાણી બચ્યું છે. આ ટાઈમે હલાવી અને શાકમાં મીઠું ચાખી પણ લેવાનું. જો તમને ઓછું લાગે તમારા ટેસ્ટ પ્રમાણે તો તમે પ્લસ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ શાક એટલું બધું સરસ ટેસ્ટી બને છે અને માત્ર 15 જ મિનિટમાં પરોઠા શાક બનીને રેડી થઈ જાય છે. અને ડિનરમાં પણ તમને જ્યારે ઉતાવળ હોય કે કોઈ ગેસ્ટ આવ્યું છે ને ફટાફટ બનાવવું છે તો એકદમ બેસ્ટ રીતે તૈયાર થશે. આ 1/4 ચમચી ગરમ મસાલો એડ કરું છું. આ 1/4 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. આ ઓપ્શનલ છે, તમને ભાવતી હોય તો તમારે નાખવાની. હવે આ બધું આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી વિસલ લગાડી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 3 વિસલ થવા દઈએ. હવે આપણે કુકર ઠંડુ થઈ ગયા પછી ખોલી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, તેલ પણ બધું સરસ ઉપર આવી ગયું છે. આપણે કોઈ પણ બટેટાને આવી રીતે લેવાનું અને આવી રીતે ચપ્પુથી સમારીને જોવાનું કે તે બરાબર ચડી ગયું છે કે નહીં. અત્યારે પ્રોપર ચડી ગયું છે. જો તમને વધારે કડક લાગે તો તમે 1 વિસલ કરી શકો છો. અત્યારે આપણને જે રસો પતલો દેખાય છે તે 10 મિનિટ શાક રહેશે ને પછી હું તમને બતાવું કે બધો રસો વ્યવસ્થિત રીતે શોષાઈ જશે અને બટેકાનું શાક એકદમ પ્રોપર થશે. અત્યારે આપણે 2 થી 3 બટેટાને આવી રીતે દબાવી દઈશું અને મિક્સ કરી દઈએ છીએ જેથી આપણો જે રસો છે તે એકદમ પ્રોપર થઈ જશે. હવે ઉપરથી થોડી કોથમીર એડ કરીએ તો આપણું શાક પણ એકદમ સરસ રેડી છે. હવે આપણા શાકને 10 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો રસો કેટલો સરસ ઘાટો થઈ ગયો છે અને શાક સાથે બિલકુલ સરસ મર્જ થઈ ગયો છે. હવે 10 મિનિટ પછી આપણે લોટને જોઈ લઈએ. આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. અડધી ચમચી જેટલું તેલ લઈએ છીએ અને તેને સરખો કેળવી લઈએ છીએ જેથી તે પાટલીમાં બિલકુલ નહીં ચોટે. તમે જોઈ શકો છો આપણો લોટ કેટલો મસ્ત તૈયાર થયો છે અને અત્યારે આવું ટેક્સચર આપણે રાખ્યું છે. હવે આપણે જે સાઈઝનું પરોઠું બનાવવું છે તે સાઈઝનો લુવો લેવાનો છે. અત્યારે મીડિયમ લીધો છે મેં. 2 હાથની હથેળી વચ્ચે ગોળ કરવાનું છે અને પછી પ્રેસ કરવાનું છે. પહેલાં ગોળ કરશું આપણે, બોલ જેવું બનાવવાનું અને પછી પ્રેસ કરવાનું. આપણે 2 થી 3 વખત કરશું તો લુવામાં બિલકુલ ક્રેક્સ નહીં રહે. હવે તમે આને સહેજ ઘી લગાવી અથવા તેલ લગાવીને એમને પણ વણી શકો છો, પણ તેનાથી ઘણીવાર બહુ વધારે જાડું રહે છે પરોઠું. અત્યારે હું એને એકવાર આવી રીતે લોટમાં ડસ્ટ કરું છું અને આ વધારાનો લોટ આપણે કાઢી લઈએ છીએ. પરોઠા વણતી વખતે ફ્રેન્ડ્સ આપણે જેટલો લોટ વધારે લેશું તેટલું શેકતી વખતે તે લોટ લોઢીમાં તેલમાં ચીપકશે અને પછી પરોઠા ઉપર કાળું કાળું થશે. તેથી આપણે બને તેટલો ઓછો લોટ વાપરશું. હવે આપણે પહેલાં સામેની સાઈડ અને આપણી સાઈડ આવી રીતે સીધું કરવાનું છે. હવે આને આપણે ફેરવી લઈએ અને આ બીજી સાઈડ પણ આવી રીતે વણીએ જેથી ગોળ શેપ આવી જશે. સામેની સાઈડ અને આપણી સાઈડ આ પરફેક્ટ ગોળ થયું. ફરીથી આપણે એકવાર કરીએ. સામેની સાઈડ અને આપણી સાઈડ. આપણે જ્યારે વણ્યું ત્યારે વજન આપણે બહુ વધારે નહીં દેવાનું, નહીં તો આ લોટ છે ને આપણા વેલણમાં ચોંટી જશે. હવે આપણે આ સાઈડ્સ છે તે સાઈડ્સ બધી જાડી છે તો તેને વણીએ. આવી રીતે એક જગ્યાએ વેલણ રાખી અને આમ રાઉન્ડ ફેરવવાનું છે. બધી સાઈડની કિનારી પર ફેરવવાનું છે જેથી કિનારી પતલી થશે અને પરોઠું ગોળ થશે.
આવી રીતે રાઉન્ડ ફેરવતા જવાનું ને આપણી સાઈડ લાવવાનું, એટલે કે આ સાઈડ લાવવાનું. અહીંયા તમે જોઈ શકો છો કેટલું જાડું છે. અત્યારે હું વેલણ આમ રાખી અને મારી સાઈડ લઉં છું. તમે જોઈ શકો છો કે ગોળ પણ થતું આવે છે અને પતલું પણ થતું આવે છે. તો આ રીતે આપણે આખું પરોઠું વણવાનું. હવે આપણે વચ્ચે વજન દેવાની વધારે જરૂર નથી. આપણે સાઈડથી જ પરોઠાને મોટું કરવાનું છે. આપણે પછી આટલું મોટું થાય પછી આવી રીતે સહેજ લાંબુ કરતું જઈશું. અને તમને એવું લાગે કે જે સાઈડ રાઉન્ડ નથી તે સાઈડ તમારે રાઉન્ડ કરતા જવાની. હવે વચ્ચે એકવાર હળવા હાથે આપણે વણી લઈશું, જેથી વચ્ચેથી પણ થોડું જાડું હશે તો પરફેક્ટ થઈ જશે. અત્યારે આપણે મીડિયમ પરોઠું બનાવ્યું છે અને આ થિકનેસનું પરોઠું બનાવ્યું છે. હવે આપણે લોઢીનું ટેમ્પરેચર થોડું ડાઉન કરવા માટે હાથમાં થોડું પાણી લઈ અને નાખીએ છીએ, જેથી આપણી લોઢી બહુ વધારે પડતી ગરમ ના રહે. હવે અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દીધી છે અને આ અડધી ચમચી જેટલું તેલ પહેલાં લગાડું છું. ફ્રેન્ડ્સ, આવી રીતે તમે જ્યારે પરોઠું શેકશો ને ત્યારે પરોઠાનો સ્વાદ અને ટેક્સચર બંને બહુ જ મસ્ત લાગશે. હવે આપણે જે સાઈડ પરોઠા વણ્યું ત્યારે ઉપરની સાઈડ હતી તે અત્યારે આપણે નીચે નાખીએ છીએ અને આવી રીતે થોડું હલાવી લેવાનું. તમને ના ફાવે તો તમે આવી રીતે તવીથાથી પણ તેને હલાવી શકો છો. હવે ઉપર તમને દેખાય છે કે બબલ્સ આવે છે. તમે જોઈ શકો છો આ બધી સાઈડ બબલ્સ આવી ગયા છે. ત્યારે આપણે આને પલટાવવાનું છે. તમે જોઈ શકો છો કેટલી સરસ ગોલ્ડન ભાત પડી છે. બીજી સાઈડ પણ આપણે અડધી ચમચી જેટલું તેલ સાઈડ્સથી નાખીએ છીએ અને પરોઠાને આપણે આવી રીતે ઉપર નીચે કરતાં થોડું હલાવી દઈએ છીએ. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી છે. તમારા ઘરમાં જેવી ભાત ખવાતી હોય તેવું તમારે પરોઠું શેકવાનું, પણ પરોઠાની જાડાઈ ફ્રેન્ડ્સ થોડી વધારે હોય તેથી થોડું સરખું શેકવાનું, નહીં તો ખાતી વખતે કાચું લાગે. હવે આપણે બીજી સાઈડ પણ પલટાવીએ છીએ. તમે જોઈ શકો છો બધી સાઈડ પરોઠું સરસ શેકાયું છે. હવે આપણે સાઈડ્સથી પણ શેકતા જઈએ તેને. બધી સાઈડમાં આવી રીતે એક એક વાર તવીથો ફેરવવાનો. તમે જોઈ શકો છો બધી સાઈડ સરસ ભાત આવી છે. હવે આપણું પરોઠું રેડી છે. હું તમને નજીકથી પણ બતાવું કેટલું મસ્ત પરોઠું બન્યું છે. આ પરોઠું તમે 5 થી 6 કલાક પછી ખાશો ને તો પણ સોફ્ટ જ રહેશે. આ સાઈઝમાં તમારે 10 થી 12 પરોઠા બની જશે.